મેહુલભાઈ, તમારા લગ્ન ક્યારે થશે? બેન, મારા લગ્ન તો ત્યારે થશે. આ છોકરીવાળા એમ પૂછવાનું રેવા દેશે કે છોકરો ધંધો શું કરે છે. ચમ મેહુલભાઈ, ત્યારે આ બેન છોકરીવાળા મારા ઘરે ધંધાનું પૂછે ને તો મારા ઘરના એક જ જવાબ આલે છે કે છોકરો રખડે છે. હવે તું જ કે ચોથી સેટ થાય. બેન, મારી ગર્લફ્રેન્ડ નો બર્થડે આવે છે તો એ આઈફોન માંગે છે. મેહુલભાઈ, આઈફોન માંગતી હોય તો લઈ આપો. બેન, આઈફોન તો આલી દઉં પણ એમાં એક વાત નડે છે. શું વાત અટકી છે મેહુલભાઈ? બેન, ઓકાત નહીં આઈફોન લાવે એટલે. મેહુલભાઈ, કોઈ છોકરી તમને પસંદ ના કરે ને તમને ના પાડી દે તો તમે શું કરો? જો બેન, હું શું કરું ને એ હું તને પછી કહું, પણ છોકરીને કોઈ છોકરો ના પાડે ને તો એ ઘણા બધા નાટક કરે. મેહુલભાઈ, શું નાટક કરે છોકરીઓ? આ બેન નાટક એવા કરે, પેલા તો એ બ્યુટી પાર્લર માં જઈને મોઢું ધોવરાવશે અને ધોળી થાય, અને જો સ્ટોરી લગાવશે ને તો સ્ટોરી ની અંદર ફિલ્ટર લગાવશે એટલે એ ધોળી દેખાય. બસ આ બધા નાટક હું ના કરું. એટલે મેહુલ, બોલો બા. આકાશમાં વાદળ તો રોજ આવે છે પણ વરસાદનું નામ જ નથી. બા, હવામાન વાળા તો રોજ કહે છે કે આજે પડશે. મેહુલભાઈ, હવામાનવાળાની વાત સાંભળીને તો ખેતરમાં પાક નહીં, નિરાશા જ ઉગે. ખેતર તૈયાર છે, બીજ તૈયાર છે, બસ વરસાદ નથી. તો બસ બા, હવે ભગવાન ઉપર ભરોસો રાખો. હા મેહુલભાઈ, ભરોસો તો છે પણ વાદળો લાગે છે રસ્તો ભૂલી ગયા છે. 2-4 દિવસમાં વરસાદ નહીં પડે ને તો ખેડૂતની ચિંતા વધી જશે. ચાલ હવે ભગવાનને જ અરજી કરીએ. હવામાનવાળાને તો ઘણું સાંભળી લીધું. અને વરસાદ આવી જાય ને તો ખેડૂતના ચહેરા પર એવી ખુશી આવે કે જાણે આખું વર્ષ જીતી ગયો હોય. હા બેન, જો વરસાદ આવી જાય ને તો ખેડૂતના ચહેરા ઉપર ખુશી કંઈક અલગ જોવા મળે. બેન, 500 રૂપિયા પડ્યા હોય તો હાલ દે ઉછીના. પાછા ક્યારે આપીશ? એ તો ભગવાન ભરોસે. તો મેહુલભાઈ, ભગવાન પાસે માંગી લો. મેહુલભાઈ, તમને એક શાયરી સંભળાવું? હા બેન, શાયરી સંભળાય. શાયરી સંભળવાનો તો હું શોખીન છું. તું શાયરી બોલ. કે ભગવાન તમને એટલા બધા ખુશ રાખે, એટલા બધા ખુશ રાખે હા મોજ હા, કે તમે મગફળી ફોલો અને મોંથી કાજુ નીકળે. મેહુલભાઈ, સમય સંજોગે ધંધે લાગી જવું. ચમ બેન, સમય સંજોગે ધંધે લાગી જાવ? કેમ કે લગ્ન પછી ધંધે લાગશો તો ગામવાળા વાતો કરશે કે લગ્ન પછી ધંધે લાગ્યો. મેહુલભાઈ, લગ્ન પહેલા પત્ની કે તમે મારા, લગ્ન પહેલા પતિ કહે તું મારી. સાચી વાત બેન, એવું તો બધા કહેતા હોય છે. અને લગ્ન પછી બંને ભેગા થાય પછી થાય મારા મારી.